આજે આપણે આગળ ચેન્જ ધ ટેક્સ્ટમાં બીજો પ્રકાર ચેન્જ ધ જેન્ડર જોઈશું, જેમાં ત્રણ પ્રકારના જેન્ડર હોય છે. ફર્સ્ટ છે મસ્ક્યુલિન જેન્ડર, એટલે કે નર જાતિ પુરુષ જાતિ, ફેમિનિન જેન્ડર એટલે નારી જાતિ, અને નાન્યેતર જાતિ એટલે કે જેમાં બાળક છે અથવા તો કોઈ નિર્જીવ વસ્તુ છે જેને આપણે નર જાતિ અને નારી જાતિ બંનેમાં મૂકી શકતા નથી. હવે અહીંયા જ્યારે મસ્ક્યુલિન જેન્ડર હોય એટલે નર જાતિ હોય એને આપણે નારી જાતિમાં ફેરવવાનું હોય, અથવા તો નારી જાતિ આપી હોય તો એનું નર જાતિ કરવાનું હોય છે. તો જો આપણને હી આપ્યું હોય તો તેનું શી કરવું, હીમ આપ્યું હોય તો હર કરવું, બોય આપ્યું હોય તો ગર્લ કરવું, ફાધર આપ્યું હોય તો મધર કરવું, જેન્ટલમેન હોય તો લેડી કરવું, કિંગ હોય તો ક્વીન કરવું, મેન હોય તો વુમન કરવું, મિસ્ટર હોય તો મિસિસ કરવું, પાપા હોય તો મમ્મા કરવું, સર હોય તો મેડમ કરવું, પણ જો અહીંયા ટીચર આપ્યું હોય તો ટીચર એમનું એમ રહેશે, મિલ્કમેન હોય તો તેનું મિલ્કમેડ કરવું, અંકલ હોય તો આંટ કરવું, હોર્સ હોય તો મેર થશે, બુલ હોય તો કાઉ થશે, નેફ્યુ હોય તો એનું નીસ થશે. એટલે કે જો નર જાતિ આપ્યું હોય તો એનું નારી જાતિ કરવું, અને નારી જાતિ આપ્યું હોય તો એનું ઊંધું નર જાતિમાં ફેરવવાનું હોય છે. ફોર એક્ઝામ્પલ, ધેટ ગર્લ ઇઝ માય સિસ્ટર. તો અહીંયા આપણને ધેટમાં ગર્લમાં ફેરફાર કરીશું અને સિસ્ટરમાં ફેરફાર કરીશું, તો ધેટ એમનું એમ રહેશે. ગર્લ આપ્યું છે તો આપણે તેનું બોય કરીશું, ઇઝ એમનું એમ રહેશે, માય પણ એમનું એમ રહેશે, અને સિસ્ટરનું બ્રધર કરીશું. બીજું ફોર એક્ઝામ્પલ, હી ઇઝ માય હસબન્ડ. તો અહીંયા હસબન્ડ શબ્દમાં ફેરફાર થશે અને હીમાં ફેરફાર થશે, તો હીનું આપણે શી કરીશું, ઇઝ અને માય એ બંને એમના એમ રહેશે અને હસબન્ડનું વાઈફ થશે. ત્રીજું એક્ઝામ્પલ છે, શી ઇઝ અ ફેમસ એક્ટ્રેસ. તો શીમાં ફેરફાર થશે અને એક્ટ્રેસમાં ફેરફાર થશે, તો શીનું હી કરીશું, ઇઝ એમનું એમ, અ ફેમસ એ પણ એમનું એમ, અને એક્ટ્રેસ છે તો તેનું એક્ટર કરીશું. આગળ ચોથું ઉદાહરણ, ધ મેન ઇઝ યોર ફાધર. તો અહીંયા ધ જે શબ્દ છે એમનો એમ રહેશે, પણ મેનનું આપણે વુમન કરીશું, ઇઝ યોર એ એમનું એમ રહેશે, અને ફાધરનું મધર કરીશું. ત્યાર પછી આગળ પાંચમું ઉદાહરણ છે, અ લેડી કેમ ટુ સી માય નેફ્યુ. તો અહીંયા લેડી છે એમાં ફેરફાર થશે અને નેફ્યુમાં ફેરફાર થશે, તો લેડીનું આપણે જેન્ટલમેન કરીશું, કેમ ટુ સી માય એ શબ્દો એમના એમ રહેશે, અને નેફ્યુનું નિસ કરીશું. હવે આપણે તમારે પરીક્ષાની અંદર પેરેગ્રાફમાં પૂછાય છે તો કેવી રીતે હોય છે, તો ફોર એક્ઝામ્પલ પહેલો પેરેગ્રાફ આપ્યો છે, મિસિસ ગુપ્તા ઇઝ અ પોએટ, પછી ફૂલ સ્ટોપ છે, હી રાઇટ્સ પોએમ્સ ઇન હિન્દી, પછી ફૂલ સ્ટોપ છે, હી ઇઝ એન એક્સપિરિયન્સ્ડ મેન, પછી ફૂલ સ્ટોપ છે, હી હેઝ સ્પેન્ટ મોસ્ટ ઓફ હિઝ સર્વિંગ ધ કન્ટ્રી, પછી ફૂલ સ્ટોપ છે, હી હેઝ સેઇડ ધીઝ હિમસેલ્ફ, અને ફૂલ સ્ટોપ છે. પછી તમને નીચે આપ્યું હશે સ્ટાર્ટ ધીસ વે, એટલે આવી રીતે લખવાનું છે. તો અહીંયા મિસ્ટરની જગ્યાએ તમને મિસિસ આપ્યું, ગુપ્તા એમનું એમ છે અને ઇઝ પણ એમનું એમ છે, તો મિસ્ટરનું મિસિસ કર્યું એટલે હી છે એનું શી કરવાનું છે. તો અહીંયા આપણે જોઈશું, મિસ્ટરની જગ્યાએ જવાબમાં મિસિસ કરીશું, ગુપ્તા એમનું એમ આવશે, ઇઝ અ એ પણ એમનું એમ, પોએટ છે તો એનું પોએટેસ કરીશું, ત્યાર પછી હી છે તો એનું પાછું શી કરીશું, રાઇટ્સ પોએમ્સ ઇન હિન્દી એમાં ફેરફાર થશે નહીં, એ એમનું એમ રહેશે. ત્યાર પછી ફરી પાછું હી છે તો એનું ફરી શી કરીશું, ઇઝ એન એક્સપિરિયન્સ્ડ એ એમનો એમ રહેશે, અને ત્યાર પછી મેન છે તો એનું આપણે અહીંયા વુમન કરીશું, ત્યાર પછી હી છે તો એનું પાછું શી કરીશું, અને હેઝ સ્પેન્ટ મોસ્ટ ઓફ એ એટલા શબ્દો એમના એમ રહેશે,
अने अहींया हीज आप्यू छे एनू हर करीशू, त्यार पछी सर्विंग द कंट्री छे एने एमनू एम लखीशू, त्यार पछी छेल्ला वाक्य में ही हेज सेइड धीस हिमसेल्फ, तो अहींया ही नू आपणे शी करीशू अने हेज सेइड धीस छे एने एमनू एम लखी हिमसेल्फ नू हरसेल्फ करीशू। આગળ બીજો પેરેગ્રાફ, અમન ઇઝ મેગાસ બ્રધર, ફૂલ સ્ટોપ, હી ઇઝ અ ક્લેવર બોય, પછી ફૂલ સ્ટોપ, હી ઓલવેઝ સ્ટેન્ડ્સ ફર્સ્ટ ઇન ધ ક્લાસ, પછી ફૂલ સ્ટોપ, હી રિસ્પેક્ટ્સ હિઝ એલ્ડર્સ, પછી ફૂલ સ્ટોપ, હી ડઝ ઓલ હિઝ વર્ક હિમસેલ્ફ, પછી ફૂલ સ્ટોપ। હવે અહીંયા પેરેગ્રાફ પૂરો થાય છે, સ્ટાર્ટ ધીસ વે કરી અને અમનની જગ્યાએ અમૃતા કરવાનું છે, તો અહીંયા હી આપ્યું છે એનું ફરીથી શી કરવાનું છે, તો જવાબમાં આપણે અમન છે તો એનું અમૃતા કરીશું, ઇઝ એમનું એમ રહેશે, મેગાસ છે એ પણ એમનું એમ રહેશે, બ્રધરનું આપણે સિસ્ટર કરીશું, પાછું હી છે એનું શી કરીશું, ઇઝ અ ક્લેવર એ શબ્દો એમના એમ રહેશે અને બોયનું ગર્લ કરીશું, ત્યાર પછી હી છે એનું શી કરીશું, ઓલવેઝ સ્ટેન્ડ્સ ફર્સ્ટ ઇન ધ ક્લાસ એ આખું એમનું એમ વાક્ય રહેશે, ત્યાર પછી હી છે તો એનું પાછું શી કરીશું, રિસ્પેક્ટ્સ એ એમનું એમ રહેશે, હિઝ એલ્ડર્સ છે તો અહીંયા હર એલ્ડર્સ થશે, ત્યાર પછી છેલ્લું વાક્ય હી છે તો એનું શી કરીશું, ડઝ એમનું એમ રહેશે, ઓલ પણ એમનું એમ રહેશે અને હિઝ છે એનું હર કરીશું, વર્ક એમનું એમ રહેશે અને હિમસેલ્ફનું હર સેલ્ફ કરીશું। તો તમારે પરીક્ષામાં આવી રીતે જો હી આપ્યું હોય તો તેનું શી કરવાનું, શી આપ્યું હોય તો તેનું હી કરવાનું હોય છે, તો કોઠો લખી તૈયાર કરવો।